एक बरडाમાં એક ચીડિયાને કૌવા રહેતલા. ચીડિયા દહાડી મહેનતથી એક એક સીવે જોડીને ઘાટાવો ઘર બનાવી ને કૌવા ઝાડકા પર બેસીને ઓસુદ દહાડો જવાડતલું. એક દહાડું તે ચાંદીને પાણી આવી. ચીડિયાનું ઘર થોડોક હિલ્યો ને બચ ગયો, પર કૌવા बिना ઘરણ કારણથી ભીગતું રહ્યું. કૌવા ચીડિયાથી પૂછ્યું કે મેસે કાજે બી ઘર બનાવણે શીખાડીશ કાય? ચીડિયા હસીને કહી, મહેનત આજ નીતિ કાલ જરૂર કામ આવે.